હેલો મિત્રો, વેરી ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે મંગળવાર અને પડવો બબે પડવા. દિવાળી વહી ગઈ મસ્ત એકદમ ચકાચક હાઈ ક્લાસ, અને બે પડવાય વયા ગયા. અને જો પડવાને બપોર પછી આપણે આવી ગયા આપણે વાડીએ દવા છાંટવાની છીએ. આગળ જો પંપ ચાલુ કરશું, કપિલ ટ્રેક્ટર રાખશે અને આપણે છાંટવાના ફવારે. હા, ત્યાં આગળ આપણી શાહી સવારી કાઢશું. આગળ મોઢું ઉપાડીને આની માથે રાખવું. હા હા હા, એટલે એ પ્રમાણે સેટિંગ કરી લઈએ. હા તો આવા જ દે હાલ. આદે હજી જરીક આદે, હજી આદે થોડું. બા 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 ઉભો રે, વધી જાય હેલા કે નહીં? નહીં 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 નહીં, ભલે રહ્યું. એ વજન થાય એટલે હેઠું થઈ જાય. હજી રેડી નાખી જ દે દવાઈ. હા હા, એમાં નો ઘટે.